હેલો એવરીવન, આજના વિડીયોમાં આપણે ખાટલી વર્કનું તોરણ કેવી રીતે બાંધવું એ શીખીશું અને તોરણની શરૂઆત કેવી રીતે કરવી એ શીખીશું। સૌથી પહેલાં 2-3 નોટ લગાવી દેવાની છે જેથી કરીને આપણું તોરણ મજબૂત રહે। આપણે જેટલા મોતીનું તોરણ બનાવવાનું હોય એના કરતાં એક દોરાની લાઈન આપણે વધારે લેવાની છે। મારે 23 મોતીનું તોરણ બનાવવાનું